प्रिय स्टूडेंट गुड मॉर्निंग। श्री सहजानंद प्राथमिक शाळाना ऑनलाइन क्लास में हूँ मिस खुशबू आप सबनु वेलकम करूँ छूँ। जय स्वामीनारायण। केम छो स्टूडेंट, ऑनलाइन स्टडी में ध्यान आपो छो ने? तो चलो आज आप कंक नवो टॉपिक भणीशूँ। शू काम? कारण कि आपणे सिलेबस लगभग पूरो थवा आव्यो छे, बराबर। तो समरस पोथीनी अंदर अने आपणुं सरळ अंग्रेजी ए दरेकमां आपणे यूनिट हवे लगभग एक के बे बाकी छे। आपणुं जे निबंध लेखन छे एनी अंदर पण आपणुं यूनिट बे ज बाकी छे, एटले आजे आपणे नवो टॉपिक भणवानो छे। देट इज अबाउट अक्रो, एटले कि कागड़ा विषेना अंग्रेजीमां सेंटेन्स, एना उच्चार साथे हूँ तमने करावानी छूँ। एटले अहींया ध्यान आपजो। सौथी पहेला अहींया जुओ, तमने क्रो એટલે કે કાગડાનું પિક્ચર આપ્યું છે, બરાબર। હવે આપણે જાણીએ છીએ કે કાગડો બધાએ જોયેલો છે, ઓકે। કાળા કલરનો હોય એને આપણે કાગડો બોલીએ છીએ, બટ એની અંગ્રેજીમાં આપણે એને શું કહીશું? ક્રો, CROW, ક્રો એટલે કે કાગડો। હવે કાગડા વિશેના જે અમુક અહીંયા વાક્યો આપ્યા છે એ તમારે ધ્યાનપૂર્વક સાંભળવાના છે અને મારી સાથે બોલવાના છે, બરાબર। અને સાથે સાથે હું તમને એ દરેક વાક્યોના ઉચ્ચાર અર્પણ કરાવીશ। તો તમારે શું કરવાનું છે કે દરેકના સ્પેલિંગ એટલે કે એની ઇંગ્લિશમાં લાઈન અને એના ઉચ્ચાર એ બંને લખવાના છે, અને વિડીયોમાંથી જે હું ના અર્થ બોલું એ સાંભળીને એના અર્થ તમારે તમારી જાતે લખવાના છે, ઓકે। ચલો સ્ટાર્ટ કરીએ છીએ। અ ક્રો ઇઝ અ બર્ડ। ક્રો જે છે એ શું છે? પક્ષી છે। કાગડો પક્ષી છે, BIRD, બર્ડ એટલે કે પક્ષી। ઇટ ઇઝ અ સ્મોલ બર્ડ, તે કેવો છે? તો કે તે નાનું પક્ષી છે। ઇટ એટલે કે નાનું, તે નાનું પક્ષી છે। ઇટ્સ કલર ઇઝ બ્લેક, તેનો કલર કેવો છે? તો કે કાળો કલર છે, તેનો રંગ કાળો છે। ઇટ હેઝ ટુ વિંગ્સ, તેને બે પાંખો છે। WINGS, વિંગ્સ એટલે કે પાંખો, તેને બે પાંખો છે। ઇટ કેન ફ્લાય ઇન ધ સ્કાય, તે આકાશમાં ઉડે છે। ફ્લાય એટલે કે ઉડવું, ઇન એટલે માં, સ્કાય એટલે આકાશ, તે આકાશમાં ઉડી શકે છે। પછી જોઈએ, ઇટ હેઝ અ લોંગ ટેલ, TAIL, ટેલ એટલે કે પૂંછડી, તેને લાંબી પૂંછડી છે। હવે આપણે પિક્ચરમાં જોઈએ છીએ, પૂંછડી ઇટ મીન્સ કે અહીંયા લાંબુ તમને જે પંખ બતાવે છે આ જે શેપ, એને આપણે અહીંયા શું કીધી છે? ટેલ, TAIL, ટેલ એટલે કે પૂંછડી, વન ટાઈપ ઓફ પૂંછડી। પછી તમને કીધું છે, ઇટ્સ બીક ઇઝ શાર્પ એન્ડ હાર્ડ, બીક, BAK, ઇટ્સ બીક એટલે કે એની ચાંચ કેવી છે? શાર્પ એટલે કે એકદમ અણીવાળી, હાર્ડ એટલે કે એકદમ કડક, ઓકે, એકદમ અણીદાર અને એકદમ તેજ છે। ઇટ્સ વોઇસ ઇઝ નોટ સ્વીટ, તેનો અવાજ મીઠો નથી। સ્વીટ એટલે કે મીઠો, વોઇસ એટલે અવાજ, ઇટ્સ એટલે તેનો, તેનો એટલે કોની વાત થાય છે અહીંયા? કાગડાની એટલે કે ક્રોની। ક્રો જે છે, કાગડો જે છે, તેનો વોઇસ ઇઝ નોટ સ્વીટ, મીઠો અવાજ નથી। તો મીઠો અવાજ કોનો છે? તો કે કુકુનો, અને કુકુ એટલે શું થશે? તો કે કુકુ એટલે કોયલ થાય, ઓકે। પછી કીધું છે, ઇટ ઇટ્સ મેની થિંગ, અહીંયા તમને IT આપ્યું છે, ઇટ, અને તમને આપ્યું છે EAT, ઇટ્સ। તો આ જે ઇટ આપ્યું છે ને એનો અર્થ થશે તે, અને અહીંયા તમને EATS આપ્યું છે, ઇટ્સ થશે ખાય છે। તે મેની થિંગ્સ, તે ઘણી બધી વસ્તુઓ ખાય છે, બરાબર, તે ઘણી બધી વસ્તુઓ ખાય છે। પછી તમને કીધું છે, ઇટ લીવ્સ ઓન ધ ટ્રી, તે ઝાડ પર રહે છે। ઓન એટલે ઉપર, ટ્રી એટલે ઝાડ, LIVES, લીવ્સ એટલે કે રહેવું અથવા તો જીવવું, ઓકે। તો આ મુજબનું તમને આ એસે એક અલગથી એક ટોપિક મેં કરાવેલો છે, જે તમારે વિડીયોમાંથી જોઈને હોમવર્ક બુકમાં લખવાનું રહેશે, ઓકે। હોમવર્ક બુક એટલે કે હોમવર્ક બુક હોય, પછી રફ બુક હોય, જેની અંદર તમે હોમવર્ક કરો છો એની અંદર તમારે આ બે વાર લખવાનું છે। પછી જોઈએ, મેં તમને કીધું એમ કે ના ઉચ્ચાર સાથે કરાવ્યું છે, અક્રો ઇઝ અ બર્ડ, અક્રો ઇઝ અ બર્ડ એટલે કે કાગડો પક્ષી છે। ઇટ ઇઝ અ સ્મોલ બર્ડ, તે નાનું પક્ષી છે। ઇટ્સ કલર ઇઝ બ્લેક, તેનો કાળો રંગ છે। ઇટ હેઝ ટુ વિંગ્સ, ચોથી લાઈન આપણે પહોંચ્યા, શું કહે છે? ઇટ હેઝ ટુ વિંગ્સ, તેને બે પાંખો છે। ઇટ કેન ફ્લાય ઇન ધ સ્કાય, તે આકાશમાં ઉડે છે। ઇટ હેઝ અ લોંગ ટેલ, તેને લાંબી પંખ અથવા તો લાંબી પૂંછડી છે। ઇટ્સ બીક ઇઝ શાર્પ એન્ડ હાર્ડ, તેની ચાંચ અણીદાર અને તેજ ધારદાર છે।
इट्स वॉइस इज नॉट स्वीट, तेनो अवाज मीठो नथी। इट ईट्स मेनी थिंग्स, ते घणी बधी वस्तुओ खाय छे। इट लीव्स ऑन द ट्री, ते झाड़ पर रहे छे। L I V E S लीव्स एटले के रहेवू, ऑन एटले ऊपर। तो आ मुजबना जुओ, एक थी दस सेंटेंस तमारे उच्चार अर्थ साथे करवाना छे। हवे तमे कहो के अर्थ तो अहींया लख्या नथी, तो ए तमारे विडियो माथी ध्यानपूर्वक सांभळीने लखवाना छे दरेकना अर्थ, बराबर। बाकी अहींया उच्चार मैं कराव्या छे। अ क्रो इज अ बर्ड, इट इज अ स्मॉल बर्ड, इट्स कलर इज ब्लैक, इट हैज टू विंग्स, इट कैन फ्लाई इन द स्काय, इट हैज अ लॉन्ग टेल, इट्स बीक इज शार्प एंड हार्ड। तो आ मुजब तमारे दसे दस सेंटेंस बोलीने लखवाना छे टू टाइम्स एटले के बे वार, अने विडियोमांथी सांभळीने एनो अर्थ पण तमारे लखवाना छे, कारण के अत्यारे मैं तमने उच्चार एटले के एनु प्रोनाउंसिएशन लखावेला छे। तो आजना लेक्चरनी अंदर आपणे एटला 10 सेंटेंस तमारे टू टाइम्स लखी देवाना छे, एटलू राखीए छीए। नेक्स्ट लेक्चरमां नवी एक्टिविटी साथे मळीशुं, ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો અને તમારું ધ્યાન રાખો। આવજો, ટેક કેર એન્ડ થેન્ક યુ।